સમજી ગયા છે તો હવે આપણે આ પાઠની ખાલી જગ્યા અને જોકા સોરી ખાલી જગ્યાને પ્રશ્ન જવાબ લખવાના છે તો ખાલી જગ્યામાં પહેલી ખાલી જગ્યા છે કે ધનુના સંબંધીઓ ખાલી જગ્યામાં બેસીને તેના ઘરે આવ્યા છે હવે આપણે પાઠ સમજ્યા ત્યારે જોયું હતું કે ધનુના જે સંબંધીઓ છે એ ગાડામાં બળદ ગાડામાં બેસી અને એના ઘરે દશેરાનો તહેવાર ઉજવવા માટે આવ્યા હતા તો સેમાં બેસીને આવ્યા હતા તો કે બળદ ગાડામાં ખાલી જગ્યા ખેતરોમાં કામ કરે છે ખાલી જગ્યાના શેના ખેતરોમાં કામ કરવા જાય છે તો કે શેરડીના શેરડીના ખેતરોમાં કામ કરે છે ત્યાર પછી બીજી ખાલી જગ્યા છે કે પુરણ પોળીને ખાલી જગ્યા પણ કહે છે જે આપણે ચોથા ધોરણમાં આપણે જોઈ ગયા કે અરદાસ કરનાર પ્રસાદ આપણે કહીએ છીએ જે એક જાતનો શીલો છે તો ત્યાંના લોકો અને જે આ ગુરુદ્વારાના શીલ લોકો છે એ શીલાને શું કહે છે તો કે કઢા પ્રસાદ પણ એ હોય છે શું તો કે શીલો છે એવી જ રીતે આ લોકો પણ પુરણ પોળીને શું કહે છે તો કે વેટવી વેટવી એટલે પુરણ પોળી બરાબર પછી ચોથી ખાલી જગ્યા છે કે ધનુના પિતા ફેક્ટરીમાં શેરડીનું ખાલી જગ્યા કરવાનું કામ કરે છે ધનુના પિતા જે છે એ શેરડીમાં સોરી ફેક્ટરીમાં શેરડીનું વજન કરવાનું કામ કરે છે વજન કરવાનું બરાબર ત્યાર પછી પાંચમી ખાલી જગ્યા છે કે ધનુની ખાલી જગ્યાની ઈચ્છા ધનુને ખૂબ જ ભણાવીને કંઈક બનાવવાની છે હવે આવી ઈચ્છા કોની હતી તમે બાર સમજ્યા ત્યારે ધ્યાન રાખ્યું હશે તો ખ્યાલ હશે તો ધનુના જે મામી છે એની ઈચ્છા ધનુને ખૂબ જ ભણાવી ભણાવીને આગળ વધારવાની ઈચ્છા હતી કોને તો કે એના મામી ત્યાર પછી પ્રશ્ન જવાબ છે કે ધનુના પરિવારમાં કોણ પ્રજ્ઞાચક્ષુ છે તો કે ધનુના પરિવારમાં તેના કાકી પ્રજ્ઞાચક્ષુ છે પ્રજ્ઞાચક્ષુ એટલે કે તો કે આંખે જોઈ શકતા ન હોય તેવા લોકોને પ્રજ્ઞાચક્ષુ કહે છે એટલે કે ધનુના પરિવારમાં તેના કાકી છે એ પ્રજ્ઞાચક્ષુ છે ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે મુકાંતક એટલે શું તો કે કોઈ ફેક્ટરીમાં મકાનમાં બાંધકામ કરતી કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂરોની જરૂરિયાત પૂરી પાડે અને મજૂરો સાથે પૈસાની લેવડ દેવડ નો હિસાબ રાખે તેવા પ્રતિનિધિને મુકાંતક કહે છે જે આપણી ભાષામાં એને કોન્ટ્રાક્ટર કહીએ છીએ બરાબર ફરી તે હું સમજાવી દઉં છું કે મુકાંતક એટલે શું તો કે કોઈ ફેક્ટરીમાં મકાનના બાંધકામ કરતી કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂરોની જરૂરિયાત પૂરી પાડે અને મજૂરો સાથે પૈસાની લેવડ દેવડ નો હિસાબ રાખે તેવા પ્રતિનિધિને મુકાંતક કહે છે બરાબર તો ત્યાર પછીનો પ્રશ્ન છે ત્રીજો કે ધનુના ઘરે બધા સંબંધીઓ કેમ આવ્યા હતા તો કે ધનુના પિતાજી છે એ સૌથી મોટા ભાઈ હતા એટલે એના ઘરે બધા પ્રસંગો અને તહેવારો બધાએ ઉજવવા માટે એના ઘરે આવતા હતા તો અત્યારે શું માટે આવ્યા છે તો કે ધનુના ઘરે બધા સંબંધીઓ દશેરા તહેવારની ઉજવણી કરવા માટે આવ્યા હતા બરાબર શેની ઉજવણી કરવા માટે આવ્યા હતા તો કે દશેરા બરાબર તો હવે આ છે એ તમારે એક વખત રફ બુકમાં અને એક વખત પાકી બુકમાં લખી લેવાનું છે અને પાકું કરવાનું છે બરાબર છે તો ફરી મળીશું નેક્સ્ટ લેક્ચર